ગાંધીનગરમાં બિલ્ડર ગ્રુપ પર આઈટીના દરોડા. 100 કરોડના બેનામી વ્યવહાર મળી આવ્યા છે. તો ગાંધીનગરમાં બિલ્ડર ગ્રુપ ઉપર આઈટી દ્વારા દરોડા યથાવત જોવા મળી રહ્યા છે. 100 કરોડના બેનામી વ્યવહાર પણ મળી આવ્યા છે. તો પીએસયુ બિલ્ડર ગ્રુપને ત્યાં સર્ચ ઓપરેશન યથાવત જોવા મળી રહ્યું છે. 100 કરોડના બેનામી વ્યવહાર મળી આવ્યા છે. પીએસવાય બિલ્ડર ગ્રુપને ત્યાં સર્ચ ઓપરેશન યથાવત. તો ગાંધીનગર ખાતે બિલ્ડર ગ્રુપ પર દરોડા પાડવામાં આવ્યા છે. 15 બેંક લોકર સીઝ કરવામાં આવ્યા છે. તો 2 કરોડ રોકડા મળી આવ્યા છે. 100 કરોડના બેનામી વ્યવહાર મળી આવ્યા છે. 5 કરોડના દાગીના પણ મળી આવ્યા છે. તો બિલ્ડર ગ્રુપને ત્યાં સર્ચ ઓપરેશન યથાવત. તો અંગે વધુ વિગતો માટે એડિટોરિયલ હેડ ધર્મેશ વૈદ્ય મારી સાથે જોડાઈ ચુક્યા છે. જી ધર્મેશ, જણાવશો, ગાંધીનગરમાં બિલ્ડર ગ્રુપને ત્યાં આઈટીના દરોડા યથાવત છે. 100 કરોડના બેનામી વ્યવહાર પણ મળી આવ્યા છે. જી રેના, ગાંધીનગરનું સૌથી જૂનું અને મોખરાનું ગ્રુપ જે બિલ્ડર ગ્રુપ કહેવાય, પીએસવાય બિલ્ડર ગ્રુપને ત્યાં છેલ્લા 3 દિવસથી આવકવેરા વિભાગની ટીમો દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું. અને 27 જગ્યાએ જે સર્ચ ઓપરેશન હાથ ધરાયું તેમાં 100 કરોડના બેનામી વ્યવહાર મળી આવ્યાના સૂત્રો જણાવી રહ્યા છે. 15 જેટલા આ ગ્રુપના બેંક લોકર સીઝ કરવામાં આવ્યા છે. 2 કરોડ રોકડા પણ મળ્યા છે. 5 કરોડના દાગીનાના પણ સર્વેમાં મળી આવ્યા છે. દરમિયાન આ બિલ્ડર ગ્રુપ સાથે જે જમીનો ખરીદીના વ્યવહાર મળ્યા છે તેમાં બેનામી વ્યવહારો મળ્યા. એ અંતર્ગત કેટલાક બિલ્ડર ગ્રુપ અને બિલ્ડરોની પણ આઈટી તપાસ કરે તેવી શક્યતા તે દર્શાવાઈ રહી છે. પીએસવાય બિલ્ડર ગ્રુપને ત્યાં સર્ચ ઓપરેશન લઈને ભારે જેને કહેવાય કે બંદોબસ્ત સાથે રાજકોટ, અમદાવાદ, વડોદરા સહિતનો આઈટી વિભાગનો જે સ્ટાફ છે, અધિકારીઓ છે, ત્યાં પહોંચ્યા હતા. અને 3 દિવસ સુધી આ કાર્યવાહીમાં અત્યારે એક મહત્વની કડી બહાર આવી છે કે 100 કરોડ જેટલા બેનામી વ્યવહારો મળી આવ્યા છે અને 15 બેંક લોકર સીઝ કર્યા છે. 2 કરોડ રોકડા મળ્યા છે અને 5 કરોડના દાગીના પણ સર્વેમાં મળ્યા છે. જી સમગ્ર માહિતી બદલ આપનો આભાર.